શું તમારી વેફર્સ વ્હાઈટ કે સોફ્ટ નથી બનતી, કાળી થઈ જાય છે કે રેડ થઈ જાય છે? તો આખું વર્ષ સ્ટોર કરવા માટે આપણે બનાવવાના છીએ જાળીવાળી વેફર્સ, જે ખૂબ જ સોફ્ટ અને ક્રન્ચી એવી બને છે. ચલો એની રેસીપી જોઈ લઈએ. વેફર્સ બનાવવા માટે મોટી સાઇઝના મેં બટેકા લીધા છે. જે વેફર્સના બટેકા આવે છે આ બટેકા હોળી ધૂળેટી પછી માર્કેટમાં આવવાનું ચાલુ થઈ જાય છે. બટેકાને આપણે સારી રીતે ધોઈ લઈશું. 3 થી 4 વખત પાણીથી ધોઈ લેવાના છે, એટલે ઉપરથી બધી જ માટી નીકળી જાય. બટાકાને ધોઈ લીધા છે. હવે આપણે છોલી લેવાના છે. બટાકા છોલી અને પાણીમાં આ રીતે મૂકતા જઈએ. બટાકા બધા જ છોલાઈ ગયા છે. હવે આપણે વેફર્સ પાડવાનું ચાલુ કરીએ. આપણે જાળીવાળી વેફર્સ પાડવાની છે. આ રીતનો મેં સંચો લીધો છે. આ સાઈડ પ્લેન વેફર્સ પડે છે અને આ સાઈડ જાળીવાળી પડશે. એક બટાકું લઈ અને પહેલાં સીધું પાડવાનું, પછી ક્રોસમાં મૂકવાનું. બટાકાને સીધું, પાછું ક્રોસમાં, સીધું, પાછું ક્રોસમાં. આ રીતે બધી જ વેફર્સ પાડી લઈશું. આ રીતે બધી જ વેફર્સ પાડી લેવાની છે. તમે જોઈ શકો છો જાળીવાળી કેટલી સરસ પડી છે. પાડેલી વેફર્સને આપણે સાઈડમાં પાણીમાં નાખતું જવાનું છે. આ રીતે પાણીમાં જ રાખવાની છે. વેફર્સ આપણી બધી જ પડાઈ ગઈ છે. એને હવે બીજા ચોખ્ખા પાણીમાં લઈ લેવાની છે. જ્યાં સુધી પાણી એનું નીટ એન્ડ ક્લીન ન થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે 2 થી 3 વખત પ્રોસીજર કરીશું. આ રીતે એક્સ્ટ્રા સ્ટાર્ચવાળું પાણી કાઢી નાખવાનું છે અને આ પ્રોસીજર 2 થી 3 વખત કરી લીધી છે. અને વેફર્સને હું પાણીથી ડૂબાડૂબ રાખીશ. હું રાત્રે પાડું છું અને સવારે બોઇલ કરી અને પછી વેફર્સને સુકાવું છું તડકામાં. તમારે તરત જ વેફર્સને પાડી અને પછી તરત બોઇલ કરી અને તરત પણ સુકાવી શકાય છે. વેફર્સ આપણી 5 કિલોની છે. આપણે અડધી અડધી કરી અને બાફી લઈએ. એને પાણીમાંથી કાઢી લઈશું. સાઈડમાં મેં ગેસ ઓન કરીને એક મોટા વાસણમાં અડધું વાસણ ભરાય એટલું પાણી ગરમ કરવા મૂકવાનું છે. એમાં હું 4 ટેબલ સ્પૂન મીઠું નાખીશ. તમારું વાસણ જેવડું હોય એ પ્રમાણે તમારે ચિપ્સ બાફવાની છે અને એ પ્રમાણે તમે મીઠું એડ કરજો. એક નાનો ટુકડો ફટાકડીનો એડ કરવાનો છે. આ તદ્દન ઓપ્શનલ છે, પણ આનાથી જે ચિપ્સ બનશે એ એકદમ વ્હાઈટ બનશે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે અને આપણે ચિપ્સને એડ કરી લઈએ. ચિપ્સને મેં ફૂલ ફ્લેમ ઉપર જ કૂક કરી લીધી છે અને ચેક કરી લેવાનું. આને વધારે પડતી પણ બાફી નહીં લેવાની અને કાચી પણ નહીં રાખવાની. કાચી રાખશો તો ચિપ્સ આપણી કાળી પડી જશે અને વધારે જો બાફી લેશો તો રેડ થઈ જાય છે. આ રીતે તમે ચેક કરી શકો છો. સરસ બફાઈ ગઈ છે. હવે કાઢી લઈએ. જારીની મદદથી આ રીતે કાઢી લેવાની છે. ચિપ્સ બધી કાઢી લીધી છે. 2.5 કિલો બટેકાની ચિપ્સ મેં કાઢી છે. વળી પાછા 2.5 કિલો બટેકાની ચિપ્સ વળી છે એ હું આ પાણીમાં બાફી લઈશ. અગર તમારું પાણી વધારે પડતું સ્ટાર્ચવાળું હોય તો પછી એ પાણી કાઢી અને ફરી નવી પ્રોસીજર કરવાની છે. પાણી ગરમ કરવાની, મીઠું નાખવાની અને ફટાકડી એડ કરવાની. એ પ્રોસીજર ફરી કરવાની. હવે તડકામાં આપણે સ્વચ્છ શીટ ઉપર ચિપ્સને સુકાવી દેવાની છે. ચિપ્સને આ રીતે છૂટી છૂટી સુકાવીશું. પાંચ કિલો ચિપ્સને મેં તડકામાં સૂકવી દીધી છે. આ રીતે સૂકવવાની છે અને સાંજ પડે ઘરમાં લઈ લેવાની. જાળીવાળી વેફર્સને મેં 2 દિવસ સુધી તડકામાં સુકાવી લીધી છે. કાલે સુકાવી અને આજે સુકાવી. સુકાઈ ગઈ એટલે આપણે સાઈડમાં તેલ ગરમ કરીને હું તમને તળીને બતાવું છું કે કેટલી ફાઇન થઈ છે. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે એક વેફર નાખી અને ચેક કરી લઈએ.
તેલ સરસ ગરમ થઈ ગયું છે, તળી લઈએ. તમે જોઈ શકો છો કેટલી વ્હાઈટ અને સરસ થાય છે. વેફર તળાઈ જાય પછી ઉપરથી મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. ઉપરથી દળેલી ખાંડ સ્પ્રિંકલ કરીએ. સો ફ્રેન્ડ્સ, બટાકાની વેફર્સ આપણી તળાઈને સાવ થઈ ગઈ છે. એની ટાઈમ તમે એન્જોય કરી શકો છો. અને આમાં નાની નાની ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો તો તમારી વેફર્સ પણ આટલી સરસ બનશે. તમે જોયું કે કેટલી વ્હાઈટ અને સુપર સોફ્ટ બની છે. તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ.